અમે બેઝ રેડી કરીએ છીએ પિઝા ઢોકળાનો. આપણે મેદાનું હોય છે પિઝામાં, જે રોટલી હોય એની જગ્યાએ આપણે ઢોકળાનું કર્યું છે. ઢોકળા ઉપર પિઝા બને છે. હા પિઝા ઢોકળા છે. લોકો મગ પિઝા બનાવે છે, પછી પગ પિઝા બનાવે છે, તો પછી આપણે ઢોકળા પિઝા બનાવી શકીએ ને બેટા. તો લાલા આપણે હેલ્ધી ખવડાવી શકીએ ને, કારણ કે આજે છોકરાઓની ડિમાન્ડ એ જે છે પિઝા, બર્ગર, ફેન્કી, ચીઝ, શું કહેવાય પેલું ફ્રેન્ચ ફ્રાય, શું ખાવતા બધા એ બધું. એટલે હવે આપણે સોસ મિક્સ કરી દીધો છે. બીજું શું શું આપણે વેચો છો? આપણે છે ને બેટા ઢોકળામાં ઘણી બધી ફ્લેવર ટ્રાય કરેલી છે, જેવી રીતે કે સેન્ડવિચ ઢોકળા છે, વેજીટેબલ છે, પછી ચીઝ માયો ઢોકળા છે, ચીઝ ઢોકળા છે, સેન્ડવિચ ઢોકળા છે, અને વ્હાઈટ ઈદડા છે, અને યલો આપણા લાઈવ ઢોકળા છે. એટલે કેવું છે કે દર અઠવાડિયાના તમે રોજે ખાવા ઈચ્છો ને તો રોજે એક ફ્લેવર ખાઈ શકો તમે. પછી ગુજરાતી હાંડવો, પંજાબી હાંડવો અને પાપડીનો લોટ તો છે જ. હાંડવો અને પાપડીનો લોટ. હા, અને અમુક દિવસે કોઈક દિવસ મુઠિયા છે, કોઈક દિવસ રાગી ઢોકળા છે, હાંડવો છે, સોરી, એ બધું બનાવતા નહીં કસ્ટમરની ડિમાન્ડથી. એટલે મોસ્ટ ઓફ બધી હેલ્ધી વસ્તુ છે. હા, બધી હેલ્ધી વસ્તુ બેટાજી. ટ્રાય કરું છું વધારે કરવાની, પણ તબિયતથી થોડી એ થઈ જાઉં છું એટલા રીતે. આ જલેબીનો હોય છે. યસ બેટાજી, માટેનો ગ્રીન ઓલિવ, બ્લેક ઓલિવ બધું આવી જશે. વધારે આપણે નહીં કરીએ, કારણ કે બાળકો વધારે ખાય ને એ લોકોના ટેસ્ટ પ્રમાણે બનાવીશું આપણે. ફ્રેશ જ બનાવવાની, જેમ ડિમાન્ડ હોય પહેલેથી બનાવીને કોઈ વસ્તુ રાખતા નથી. હા, ફ્રેશ ટુ ફ્રેશ બેટા. જ્યારે ઓર્ડર આવે ને ત્યારે તૈયાર કરવાનું. આપણે કેટલા ટાઈમથી આ લોકોને એમ જોવા જઈએ કાનાજી તો 22 વર્ષ થઈ ગયા બેટાજી. પણ એમાં એવું છે બેટાજી કે 22 વર્ષમાં મારે જગ્યા બદલાતી ગઈ હતા. મેન ઓપી રોડ પર હતા, હાઈફાઈ એકદમ. પછી કાનાજીની મરજીથી અહીંયા આવી ગયા, અંદર ગલીની અંદર. જ્યાં જ્યાં કાનાજી મોકલે છે ત્યાં ત્યાં જવાનું. શું કરીશું, જેવી એમની ઈચ્છા. ટાઈમિંગ શું રહી છે તમારું? મારું પણ ટાઈમ છે બેટા સાંજે 5 થી રાતના 11 વાગ્યા સુધી, કારણ કે સવારથી બધી પ્રિપરેશન તૈયારી કરવાની હોય છે બેટા. તોય અમુક તો રહી જ જાય છે લાલુ. હા, અમુક વસ્તુ તો રહી જ જાય છે, કારણ કે હવે છે ને મારે પહેલાં જેવી બેટા જ્યારે 17 વર્ષની હતી ત્યારે સ્ટાર્ટ કરેલું. આજે હું 42 ની થઈ ગઈ છું, એટલે હવે પહેલાં જેટલું તો નહીં થાય ને બેટા. પહેલાં તો હું અને તારા અંકલ જ હતા. હવે આ બધા છોકરાઓ હેલ્પ માટે મળ્યા છે, કારણ કે હવે એકલાથી નહીં થતું બચ્ચા. કામ બી વધી ગયું છે ને બધું, અને વેરાયટીઓ બી બધી ગઈ છે. પહેલાં તો ઓનલી પાપડીનો લોટ, પંજાબી હાંડવો, લાઈવ ઢોકળા, બસ એટલું જ હતું. સ્વીટ કોર્ન થોડી તમે આપો ને. આ સ્વીટ કોર્ન મકાઈ આ તો મારા છોકરાનો ફેવરેટ. યસ, આમાં કસ્ટમરની ડિમાન્ડ છે, આપણે પનીર અને કેપ્સિકમ બી એડ કરી શકીએ. મિક્સ વેજીટેબલ્સ. આ ખાધા પછી પણ કસ્ટમરને બહુ જ ગમે છે. કોઈ એવું નથી કહેતું કે હા ભાઈ નથી સારા બનાવ્યા. બધા જ એવું કહે છે કે આંટી મજા આવી ગઈ, લાગતું નથી કે અમે ઢોકળા ખાઈ રહ્યા છે. પિઝા જેવું જ ટેસ્ટ આવે છે. ચીઝ સારામાંનું જ છે બેટા, હોમ ડેરીનું છે. એકદમ સોફ્ટ ચીઝ આવશે, તરત જ મેલ્ટ થશે. આપણું ઇન્ડિયન પિઝા છે. લાવ કાનાથી ચીલી ફ્લેક્સ કર. અમેરિકા જઈને આવું ખવડાવવાનું છે આપણે. અમેરિકા વાળાને આ ચીરો ખવડાવવાનો છે પિઝા.
એમને કહેવાનું લો તમે બનાવ્યું અમારા છોકરાઓને બગાડે લો અમે તમને આવું ખવડાવીશું. કારણ કે પશ્ચિમ સંસ્કૃતિ એટલી બધી એ થઈ ગઈ છે આપણા દેશમાં એ મારા ઇસ્કોન મંદિરના લીધે સારું છે કે આપણો ધર્મ ત્યાં ગયો. અને આ સ્વામિનારાયણ પાછું જશે સ્ટીમમાં. આખું છે સ્ટીમ થવા જશે. 5 મિનિટ ઓનલી ખાલી ચીઝ મેલ્ટ થાય ને ચેક કરીએ કે પીઝા થઈ ગયા કે નહીં. અમારી ચીઝ જો મેલ્ટ થઈ ગઈ છે. બધું ચીઝ મેલ્ટ થઈ ગયું. વેજીટેબલ ટોટલી સ્ટીમ થઈ ગઈ છે. આની પ્રાઇસ શું છે? આની 90 રૂપીસની છે બેટા. કારણ કે હમણાં જે ઓછામાં ઓછા રેટમાં મળે. હમણાં બધું ચીઝ ને બધું મોંઘું થઈ ગયું છે ને બધા એના હિસાબે. આ પહેલા પીઝા એવા છે કે જેની જોડે તમે ચટણી ખાશો. બધા પીઝામાં સોસ ખાવ છો આની જોડે આપણે ચટણી ખાઈશું રાઈટ. હા ગુજરાતી પિઝા. હા અમેરિકનોને ખવડાવવાના છે દીકરાજી. મારી ઈચ્છા છે કે આ એ લોકો વિદેશી લોકોને ખવડાવું. મારા છોકરાઓને એમને પીઝા ખવડાવતા હવે હું એમને આ ખવડાવું. પેલા આંટી ભાભીને બોલાવી